जय स्वामीनारायण विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स में अर्थशास्त्र विषय में चैप्टर नंबर 4, चैप्टरनु नाम है पुरवठो। तो आ चैप्टर अंदर आपने अभ्यास करी रहा छे। तो आज आपने आ चैप्टर अंदर पुरवठाना नियम अने पुरवठाना नियम की केटली धारणाओ है तेना विषे आज आपने अभ्यास करवाना छे। तो सौ प्रथम आपने पुरवठाना नियम जोईए। तो पुरवठाना नियम शू छे? तो कि अन्य परिबड़ों यथावत रहता वस्तु की किंमत में घटाड़ो थता पुरवठानु विस्तरण थाय छे अने वस्तु की किंमत अने पुरवठा वच्चे धन संबंध छे। बराबर? एटले के मांगनी जेम पुरवठा ने पण चोक्कस किंमत अने चोक्कस समयगाळा साथे संबंध छे। तेथी अन्य परिबड़ों यथावत रहे तो वस्तु की किंमत में वधारो थता पुरवठानु विस्तरण थाय छे अने वस्तु की किंमत में घटाड़ो थता पुरवठानु संकोचन थाय छे। वस्तु की किंमत अने पुरवठा वच्चे केवो संबंध छे? धन संबंध छे। बराबर? वस्तु की किंमत अने पुरवठा वच्चे केवो संबंध छे? धन संबंध छे। जेने अर्थशास्त्रमां पुरवठाना नियम तरीके ओळखवामां आवे छे। पुरवठाना नियम ने समझता पहला पुरवठाना नियम की धारणाओं ने पण समझवी खूब जरूरी छे। तो पुरवठाना नियम शू ख्याल आई गयो के मांगनी जेम पुरवठाना नियम पण चोक्कस किंमत अने चोक्कस समयगाळा साथे संबंध धरावे छे। एमां अन्य परिबड़ों से यथावत राखवाना। जेम जेम वस्तु की किंमत में वधारो थतो जाय तेम पुरवठानु विस्तरण थाय। एटले वस्तु की किंमत में वधारो थाय तो पुरवठामां पण वधारो थतो जोवा मळे अने वस्तु की किंमत घटा पुरवठानु संकोचन एटले के घटाड़ो थतो जोवा मळे छे। आम वस्तु की किंमत अने पुरवठा वच्चे धन एटले के सीधो संबंध जोवा मळे छे, जेने अर्थशास्त्रमां पुरवठाना नियम तरीके ओळखवामां आवे छे। तो आ नियमनी अंदर अन्य परिबड़ों केवा राखवाना छे? यथावत राखवाना छे। एमां वस्तु की किंमत किंमत सिवायना अन्य परिबड़ों एमां टेक्नोलॉजी बाबत में फेरफार हो भविष्य की किंमत अंगे में फेर हो जारे पण पुरवठानो नियम लागे छे त्यारे आ बधी बाबतो यथावत राखवानी छे। केम? पुरवठो अने वस्तु की किंमत वच्चे केवो संबंध छे? तो के सीधो संबंध छे। तो जेम किंमत वधे तेम पुरवठो पण वधतो जाय अने जेम किंमत घटे तेम पुरवठो पण घटतो जाय छे। तेथी किंमत अने पुरवठा वच्चे धन संबंध छे एवुं कही शकाय। बराबर? कारण के आ पुरवठो छे ए धंधाकीय पेढ़ी अथवा उत्पादक पेढ़ी मार्केट में वस्तु ने मूके छे। एटले आ पुरवठाने छे धंधाकीय पेढ़ी अथवा उत्पादक एटले जे उत्पादन करती पेढ़ी छे मार्केट में आ पुरवठाने मूके छे। त्यारे जेम किंमत वधती जाय तेम पुरवठानुं विस्तरण थतुं जाय छे एटले पुरवठो पण वधारता जाय छे। जेम किंमत घटती थाय छे तेम पुरवठानुं संकोचन थतुं जोवा मळे छे। बराबर? तो आ मांगणो पुरवठानो नियम छे એ ખૂબ જ પરીક્ષાની અંદર અગત્યનો આઈએમપી છે કે ઘણીવાર આ પરીક્ષાની અંદર પૂછાતો હોય છે। હવે એની કેટલીક ધારણાઓ જોઈએ। પુરવઠાના નિયમની ધારણાઓ, તો કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ કેટલીક ધારણાઓ પર રચવામાં આવ્યો છે। પુરવઠાને અસર કરતા વિવિધ પરિબળો પૈકી કિંમત સિવાયના પરિબળોને સ્થિર રાખવામાં આવે છે। માત્ર વસ્તુની કિંમત અને તેના પુરવઠા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો પુરવઠાનો નિયમ તારવી શકાય નહીં। આનો અર્થ એવો ન થાય કે કિંમતની સરખામણીમાં અન્ય પરિબળોની યથાવત પરની અસર ઓછી હોય। વાસ્તવમાં અન્ય પરિબળો પૈકીનું કોઈ પણ એક પરિબળ કિંમત કરતાં પુરવઠા પર વધુ પ્રભાવ પાડતું હોય એમ પણ બની શકે। પુરવઠાના નિયમની ધારણા નીચે મુજબ છે। તો પુરવઠાના નિયમની કુલ 5 ધારણાઓ છે, જેમાં આ જે 5 ધારણાઓ છે જે 5 બાબતો છે એવી છે કે બધી જ બાબતો સ્થિર રહે છે। આ 5 બાબતો સ્થિર રહે છે। તો એમાં પહેલું જોઈએ, ઉત્પાદનના સાધનોની કિંમતમાં વધઘટ થતી નથી। બીજા શબ્દમાં કહીએ તો ઉત્પાદનના સાધનોની કિંમત સ્થિર રહે છે। ઉત્પાદનના સાધનોની કિંમતમાં વધઘટ થતી નથી।
એટલે ઉત્પાદનના સાધનોની કિંમત કેવી રહે છે? તો કે ઉત્પાદનના સાધનોની કિંમત સ્થિર રહે છે, એમાં વધઘટ થતી નથી. જ્યારે પુરવઠાના નિયમનો ઉપયોગ કરીએ ત્યારે આ કિંમત કેવી રહે છે? સ્થિર રહે છે. બરાબર, શા માટે સ્થિર રહે છે? જો કિંમત બદલાય તો તે સમયે પુરવઠામાં પણ વધઘટ થઈ શકતી નથી. બરાબર, કિંમત બદલાય તો પુરવઠાની અંદર કોઈ જ એની અસર થતી નથી, એટલે પુરવઠો વધે પણ ના અને ઘટે પણ ના, એટલે ઉત્પાદનના સાધનોની પુરવઠા ઉપર કોઈ જ અસર થતી નથી. એનું પહેલું સાધન હતું, પહેલી ધારણા હતી. હવે બીજી ધારણા જોઈએ ઉત્પાદનની. ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે. બીજી ધારણાની અંદર ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે. તો ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર થતો નથી, એટલે કે ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે. પુરવઠાનો ઉપયોગ કરશું ત્યારે ટેકનોલોજીની કક્ષા છે એ જે સમયે જે સ્થિતિમાં છે તેની તે જ સ્થિતિમાં રહેશે, એમાં કોઈ જ ફેરફાર થતો નથી, એટલે ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે એમ કહી શકાય. બરાબર, પુરવઠાનો જ્યારે પણ ઉપયોગ કરે ત્યારે પુરવઠો વધે કે ઘટે તો ટેકનોલોજીમાં કોઈ ફેરફાર થતો નથી, તેથી ટેકનોલોજીની કક્ષા સ્થિર જ રહે છે કહી શકાય. હવે ત્રીજી ધારણા છે, અન્ય વસ્તુના ભાવો પણ સ્થિર રહે છે, એટલે કે તેમાં પણ કોઈ ફેરફાર થતો નથી. અન્ય વસ્તુના ભાવોમાં પણ કોઈ ફેરફાર થતો જોવા મળતો નથી. તો શા માટે ફેરફાર થતો નથી? જ્યારે માર્કેટમાં વસ્તુ મૂકવાની છે ત્યારે બીજી કોઈ વસ્તુમાં ફેરફાર થશે નહીં, કારણ કે જો વસ્તુમાં ફેરફાર થાય તો બજારમાં જે વસ્તુ મૂકવાની છે તેની જગ્યાએ બીજી વસ્તુ બજારમાં મૂકી દેશે, એટલે કે અન્ય વસ્તુના ભાવમાં કોઈ ફેરફાર થતો જોવા મળતો નથી. એટલે કે માર્કેટની અંદર જ્યારે જે વસ્તુ મૂકવાની છે ત્યારે તે વસ્તુના ભાવ છે એ ભવિષ્યની અંદર વધવાના હોય અથવા વર્તમાનની અંદર ઘટવાના હોય, તો એમાં કિંમતની અંદર કોઈ જ ફેરફાર ન થવાના કારણે જે વસ્તુ માર્કેટની અંદર મૂકવાની છે એની જગ્યાએ બીજી વસ્તુ માર્કેટની અંદર મૂકી દેશે, તો આમાં છે એ અન્ય વસ્તુના ભાવમાં કોઈ ફેરફાર થતો જોવા મળતો નથી, કારણ કે જો વસ્તુમાં ફેરફાર થાય તો બજારમાં જે વસ્તુ મૂકવાની છે તેને ચેન્જ કરી દેવામાં આવશે, એટલે એની જગ્યા ઉપર બીજી વસ્તુ મૂકવામાં આવશે ભાવમાં વધઘટ થતો હોય તેથી, એટલે કે અન્ય વસ્તુના ભાવમાં કોઈ ફેરફાર થતો જોવા મળતો નથી, એટલે કે અન્ય વસ્તુના ભાવ કેવા રહે છે? સ્થિર રહે છે એવું કહી શકાય. બરાબર, ચોથી ધારણા છે, બજારમાં ભવિષ્યની કિંમત અંગેની અટકળો સ્થિર હોય છે. બજારમાં ભવિષ્યની કિંમત અંગેની અટકળો કેવી હોય છે? સ્થિર હોય છે, એટલે કે કિંમત અંગેની અટકળો થતી નથી. તો કે વર્તમાનમાં કિંમત ઓછી છે અને ભવિષ્યમાં કિંમત વધવાની છે, તેથી ઉત્પાદક છે એ વર્તમાનમાં પુરવઠો ઠાલવશે. ખરો ઠાલવશે? ના ઠાલવે. કેમ? કારણ કે ભવિષ્યમાં કિંમત વધવાની છે, બરાબર, પણ ભવિષ્યમાં એ વધવી પણ ન જોઈએ અને ઘટવી પણ ન જોઈએ એવી સ્થિતિ વર્તમાનમાં રાખવાની છે, તેથી ભવિષ્યની કિંમતો અંગેની અટકળો થતી હોવી જોઈએ નહીં. બરાબર, બજારની અંદર કેવી સ્થિતિ રાખવાની છે? તો કે વર્તમાનમાં કિંમત ઓછી છે, બરાબર, વસ્તુની, અને ઉત્પાદક છે એને ખબર છે કે ભવિષ્યની અંદર આ વસ્તુના ભાવ વધવાના છે, તો તે સમયે જે તે સમયે બજારની અંદર માર્કેટમાં છે એ વસ્તુ મૂકવામાં આવે નહીં. બરાબર, કારણ કે ના મૂકે, બરાબર, સ્વાભાવિક છે કે કિંમત વધવાની હોય તો ભવિષ્યની અંદર સારો એવો નફો થાય, એના માટે બજારની અંદર વસ્તુ નહીં મૂકે. બરાબર, અને ઠાલવે નહીં, તો ભવિષ્યમાં કિંમત વધવી પણ ન જોઈએ અને ઘટવી પણ ન જોઈએ એવી સ્થિતિ વર્તમાનની અંદર રાખવાની છે, તો તેવી તેથી ભવિષ્યની કિંમતો અંગેની અટકળો થતી હોવી જોઈએ નહીં. બરાબર, કે ભવિષ્યની અંદર જ એવી સ્થિતિ વર્તમાનમાં રાખવાની છે. બરાબર, ભવિષ્યમાં જેવી સ્થિતિ થવાની એવી જ વર્તમાનમાં સ્થિતિ રાખવાની છે, તે અંગેની જ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે, એટલે બજારમાં ભવિષ્યની કિંમતો છે તે અંગેની અટકળો થતી નથી, એટલે ભવિષ્યની કિંમત અંગેની અટકળો કેવી હોય છે? સ્થિર હોય છે. પાંચમી ધારણા છે, અન્ય પરિબળો જેવા કે સરકારની નીતિ, વાહન વ્યવહારની સગવડ, કુદરતી પરિબળો, પેઢીઓની સંખ્યા વગેરે સ્થિર રહે છે.
અન્ય પરિબળો જેવા કે સરકારની નીતિ, વાહન વ્યવહારની સગવડો, કુદરતી પરિબળો, પેઢીઓની સંખ્યા વગેરે સ્થિર રહે છે. તો કે વર્તમાનમાં પુરવઠાનો ઉપયોગ કરીએ અને સરકારની નીતિ ચેન્જ થઈ જાય તો પુરવઠો કેવો રાખવાનો છે? સ્થિર રાખવાનો છે, બરાબર. હાલમાં પુરવઠાનો ઉપયોગ કરીએ અને સરકારની નીતિ છે એ થોડા ટાઈમ પછી બદલાઈ જાય, બરાબર, ચેન્જ થઈ જાય તો પુરવઠો કેવો રાખવાનો છે? સ્થિર રાખવાનો છે, બરાબર. એમાં કોઈ ફેરફાર થવો નહીં જોઈએ. એટલે કે અન્ય પરિબળોમાં ફેરફાર થાય પણ પુરવઠાનો કોઈ ફેરફાર થવો જોઈએ નહીં, બરાબર. તો આ પુરવઠાના નિયમની 5 ધારણાઓ હતી. પહેલાં આપણે પુરવઠાનો આપણે નિયમ જોયો, બરાબર, પુરવઠાનો નિયમ. ત્યારબાદ પુરવઠાના નિયમની ધારણાઓ પરીક્ષાની અંદર આ 3-4 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે, બરાબર. ખૂબ જ IMP પ્રશ્ન છે આ ચેપ્ટરનો, પુરવઠો અને પુરવઠાના નિયમની ધારણાઓ. હવે અગાઉના વિડીયોમાં આપણે પુરવઠાની આકૃતિ જોઈશું, બરાબર. તમને આ બે ટોપિકની અંદર ખ્યાલ આવી ગયો છે, બરાબર. ઓકે, તો આવતા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી સર્વને જય સ્વામી નારાયણ.